बोलिए कृष्ण कन्हैया लाल की जय। गीता ग्रंथनी जय, સત્ય સનાતન ધર્મની જય, સૌના ગુરુ મહારાજની જય। મિત્રો, ગીતા જ્ઞાન ગંગામાં આપનું સ્વાગત। વાલા મિત્રો, ગીતા જ્ઞાન એ ભગવાનના સ્વમુખથી નીકળેલી વાણી છે। તેનો સાચો ભાવાર્થ અને તેનું સાચું ફળ સ્વયં ભગવાન જાણે છે। મારો તો નમ્ર પ્રયાસ છે કે ભગવાનની વાણી ગુજરાતી ભાષામાં આપના સુધી પહોંચાડવાનું। તો મિત્રો, આજનો શ્લોક છે 41, 42 અને 43। આજે ગીતાનો ત્રીજો અધ્યાય સમાપ્ત થાય છે મિત્રો। તો જોઈએ 41, 42 અને 43। શ્લોક 41। તસ્માત તત્વમિન્દ્રિયાણો દો નિયમ્ય ભરત સ્વપામ્યાનમ પ્રજહી હૈનમ જ્ઞાનનાશનમ। આથી હે ભરત શેષ, તું પ્રથમ ઇન્દ્રિયોને વશમાં કરી આ જ્ઞાન અને વિજ્ઞાનનો નાશ કરનાર મહાપાપી કામને ચોક્કસ બળપૂર્વક મારી નાખ। શ્લોક નંબર 42। ઇન્દ્રિયાણી પરાણાહુરીન્દ્રિયેભ્ય પરમ મનસસ્તો પરાબુદ્ધયો ધે પર તસ્તુ સ। ઇન્દ્રિયોને સ્થૂળ શરીરથી પર એટલે કે શ્રેષ્ઠ, બળવાન અને સૂક્ષ્મ કહેશે। ઇન્દ્રિયોથી પર મન છે, મનથી પર બુદ્ધિ છે અને બુદ્ધિથી પર જે અત્યંત પર છે તે આત્મા છે। શ્લોક નંબર 43। એવં બુદ્ધે પરમ બુદ્ધ વા સંસ્તભ્યાત્માનમાત્મના જહિ શત્રુ મહાબાહો કામરૂપ દુરાસદ। આમ બુદ્ધિથી પર અર્થાત સૂક્ષ્મ, બળવાન અને અત્યંત શ્રેષ્ઠ આત્માને જાણીને તથા બુદ્ધિ દ્વારા મનને વશ કરીને હે મહાબાહો, તું આ કામરૂપી દુર્જય શત્રુને મારી નાખ। મિત્રો, હવે 41, 42 અને 43માં શ્લોકના અર્થ વિસ્તારથી જોઈએ કે આ શ્લોકમાં ભગવાન કામનો જય કરવાનો ઉપાય એટલે કામને કઈ રીતે, શત્રુને કઈ રીતે જળમૂળથી નાશ થાય તેનો ઉપાય બતાવ્યો છે। અગાઉના શ્લોકોમાં આપણે જોયું કે ઇન્દ્રિય, મન અને બુદ્ધિ આ કામના નિવાસ સ્થાનો છે અને કામ બહુરૂપી છે। તે કોઈ પણ વેશ હૂબહૂ 100% ભજવી શકે છે તથા તે વિષયના વિદ્વાનો એટલે કે તે વિષયના જ્ઞાનીઓને પણ ભૂલવણીમાં નાખી દેશે તેવો તેનો અભિનય એક્ટિંગ હોય છે। કારણ કે સાચું જ્ઞાન આ કામના રૂપી અવળા ઉલટા મનગણત અર્થવાળા જ્ઞાનથી બહુ જ વાસ્તવિક લાગે છે। જેમ કે ગિલેટ વાળું પાણી ચઢાવેલું ઘરેણું સાચા ઘરેણા કરતા બધું ચળકાટ મારે છે, તેમ વાસ્તવિક જ્ઞાન આગળ પોતાની માન્યતા વાળું, પોતાની કામનાઓનું જ્ઞાન વધુ સાચું, વધુ યોગ્ય અને વધુ હિતકર લાગે છે, પરંતુ વાસ્તવમાં તેવું નથી। વાસ્તવિક જ્ઞાન સ્વસ્વરૂપનું શાસ્ત્રોક્ત જ્ઞાન જ વ્યક્તિનો સાચો વિકાસ, સાચી દિશામાં ગતિ, સ્વતરફની ગતિથી પૂર્ણ લક્ષ્ય મોક્ષ અને મુક્તિ સુધી પહોંચાડે છે। જ્યારે વાસ્તવિક જેવું લાગતું પોતાની મનપસંદનું, પોતાની મતિ અનુસારનું પર તરફનું જ્ઞાન, શાસ્ત્ર વિરુદ્ધનું જ્ઞાન વ્યક્તિને પર તરફ એટલે કે પોતાના વાસ્તવિક સ્વરૂપથી ભટકાવી અને માનેલા ભ્રમિત ખોટા મનગણત મનમાન્ય સ્વરૂપોમાં બાંધી રાખીને વ્યક્તિનું પતન કરે છે। તો મિત્રો, આ વાતો આ માટે એક જ ઉપાય છે કામના જયનો, મતલબ કે કામનો જળમૂળથી નાશ કરવો અથવા કામના મુક્ત થવું। પરંતુ મિત્રો, આ કાર્ય બહુ જ કઠિન છે। સતત શુદ્ધ જ્ઞાનમાં સચેત રહી, સાવધાન રહી પ્રથમ તો કામના રહેવાના નિવાસ સ્થાન રૂપ ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને વશ કરવાના છે। મતલબ કે શુદ્ધ જ્ઞાન સ્વસ્વરૂપના જ્ઞાનથી ઇન્દ્રિય, મન, બુદ્ધિમાંથી ભ્રમિત જ્ઞાન, અવળું જ્ઞાન દૂર કરી સવળું સાચું સ્વરૂપનું જ્ઞાન ભરવાનું છે, જેનાથી આ કામ આપોઆપ બહાર આવે અને તેનું નિવાસ સ્થાન છોડી દે અથવા પોતાનું અવળું જ્ઞાન છોડી સવળા જ્ઞાન, સ્વસ્વરૂપના જ્ઞાન, શુદ્ધ જ્ઞાન, સાચા જ્ઞાનના રસ્તે ચાલે। મતલબ કે સાચા જ્ઞાનનું આચરણ કરે। જેમ મિત્રો, મૂળ મકાન માલિક ભૂલથી સજ્જન જેવા લાગતા દુર્જન વ્યક્તિને ઘરનો ઉપરનો અથવા નીચેનો હિસ્સો ભાડે આપે અને પછી ધીરે ધીરે સમય પસાર થતા એ જ સજ્જન જેવો લાગતો ભાડુઆત મીઠી મીઠી વાતો કરીને આખું ઘર ઉપર આધિપત્ય અધિકાર જમાવી દે અને તેની આસપાસના સપોર્ટરમાં સોસાયટી અથવા આજુબાજુવાળાનો પૂરતો
તો સાથ સહકાર લે ત્યારે તે મકાન માલિક જાગી જાય કે હવે મારે શું કરવું, મારે આ સજ્જન બહારથી લાગતો સજ્જનને એકદમ 100% દુર્જન અને સ્વાર્થી છે અને મને પતન તરફ, નુકસાન તરફ, માલિકી હક તરફથી બરતરફ કરવા માંગે છે, તો પછી તેની પાસેથી મારું મકાન, મારું હક, મારું અસ્તિત્વ કઈ રીતે છોડાવું? તો તેની પાસે એકમાત્ર ઉપાય જ રહેશે કે તેના ભાડુઆતથી પણ વધુ સજ્જન અને ભાડુઆતની તે સજ્જન આગળ સારી કે ખોટી કોઈ પણ બળ, તાકાત, લાગવગ, ડર, લાલચ ચાલે જ નહીં તેવા વ્યક્તિને પોતાના ઘરમાં પ્રથમ મહેમાન તરીકે આશરો આપે, પછી ધીરે ધીરે ભાડુઆત બનાવે અને પછી પેલા દેખાવથી સજ્જન લાગતા પરંતુ સ્વાર્થી દુર્જન ભાડુઆતનું જોર ધીમે ધીમે ઘટતું જતો એક દિવસ આપોઆપ તે દુર્જન વ્યક્તિ, સ્વાર્થી વ્યક્તિ માલિકનું ઘર છોડીને આપોઆપ ચાલી જાય છે અને ભવિષ્યમાં તે ઘરે આવવાનો વિચાર પણ નથી કરતો અથવા તે સુધરી જાય અને તેનો આધિપત્ય સ્વીકારી કાયમ માટે તેનો એક અંગ બની જાય. તો મિત્રો, ભગવાન અહીં અર્જુનને એ જ ઉપાય કહેવા માંગે છે, એ જ ઉપાયનું આચરણ કરવાનું કહે છે. તે જ ઉપાય કાયમ માટે કારગર સાબિત થાય છે અને તેના પ્રોબ્લેમનું 100% જડમૂળથી સમાધાન મળે છે. તો પ્રથમ ઇન્દ્રિયોને વશ કરવા, કારણ કે ઇન્દ્રિયોના સહયોગ વિના કોઈ પણ કાર્ય બનતું નથી અને ઇન્દ્રિયોને આદેશ આપનાર મન છે તે સુપરવાઇઝર. તો સુપરવાઇઝરને કાબૂમાં કરવા માટે મનને આદેશ આપનાર બુદ્ધિ છે એટલે રિસીવર છે. આમ જો ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ ત્રણ જો માલિકના કાબૂમાં આવી જાય, સંચાલનમાં આવી જાય, વશમાં આવી જાય, તો માલિક પૂર્ણ સત્તાથી પોતાના લક્ષ્ય તરફ આપોઆપ વિના રોકટોક વગણ વિના પ્રયાસે સહજ રીતે શુદ્ધ જ્ઞાન દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી આ કામને મારી દે અથવા કામને વશ કરી લે, કામ જય કરી લે, તો જ મિત્રો આ કાર્ય સંભવ બને છે. તો મિત્રો, અહીં શ્રીમદ ભગવદ્ ગીતા નો 3જો અધ્યાય કર્મયોગ 43 શ્લોક 1 થી 43 શ્લોક અહીં પૂરા થઈ છે અને શાયદ આ મારો છેલ્લો શ્લોક હશે, કારણ કે સાચું જ્ઞાન, સાચું સોનું ખરીદવા વાળા હોતા નથી, જોવા વાળા હોતા નથી. બરોબર, જિજ્ઞાસુ તો ગમે તે ખોડી લેશે. તો મારો ખોટો સમય બગાડી મારો સંકલ્પ છે કે ગીતા જ્ઞાન ઘર સુધી પહોંચાડવાનો, પરંતુ મારા પ્રયત્નો 2 વાર વ્યર્થ ગયા. એકાદ વર્ષ, 2 વર્ષ સુધી પણ મેં કોશિશ કરી પરંતુ તેમાં સફળ થયો નહીં. શાયદ મારી કંઈક ખામી હોય. હું દર્શકોની ખામી કે બીજા કોઈની ખામી જોતો નથી. બરોબર, તો મારું જેટલા મારા સંપર્કમાં આવશે, મારું પહેલા વિચાર હતો કે બહુ જનહિતાયક વિશાળમાં ઘર સુધી પહોંચાડવાનો, પણ એ શક્ય ન બની. તો હવે જેટલા પણ મારા સંપર્કમાં આવશે બસ એટલાને ગીતા જ્ઞાન પહોંચાડીશ અને નહીં પહોંચાડી તો પણ હું મારો જે આ પ્રયત્ન છે, મારો સંકલ્પ છે કે દરરોજ 1 શ્લોક અને તેનો સત્સંગ ગાવાનો, તો હું કાયમ ગઈને વારંવાર ગીતા વાંચી, વારંવાર સત્સંગ કરીને બસ મારો તો આનંદ હું મેળવીશ. તો સૌને જય શ્રી કૃષ્ણ, સૌને રામ રામ, જય હિન્દ, જય ભારત, જય માતાજી. ભૂલ ચૂક થઈ હોય તો ક્ષમા કરશો.